नमस्कार विद्यार्थी मित्रों, सहजानंद ग्लोबल स्कूल वती आजना शैक्षणिक वीडियो में आप सौनु हार्दिक स्वागत है। आज आपणे सामाजिक विज्ञान विषय में नागरिक विभाग में एकम 17 जेनुं नाम छे संचार माध्यम अने जाहेरात विषय आपणे अभ्यास करवानो छे। जेमां विद्यार्थी मित्रों भाग एक में आपणे जे अभ्यास कर्यो छे तेना विषय पर सौ प्रथम आपणे थोड़ू पुनरावर्तन करी लईशुं कि भाग एक में आपणे शुं शीख्या हता। तो विद्यार्थी मित्रों आपणे वात करी हती भाग एक में तो मनुष्य एक विचारशील सामाजिक प्राणी है और बुद्धि मळेली सौथी महत्वनी भेट है। मनुष्य ने भय अने सुख के दुखना भाव अनुभवे त्यारे व्यक्त करे छे। ते पोतानुं सुख वहेंचीने सुख में वधारो करे छे अने दुख वहेंचीने दुख हळवो करे छे। विद्यार्थी मित्रों एक स्थले थी बीजा स्थले माहिती अथवा संदेशों मोकलवा माटे कि मेळवा माटे विस्तृत व्यवस्था ने अपने संचार तंत्र अथवा तो संचार माध्यम कहेवामां आवे। त्यारबाद आपणे पहेलाना समयनी विद्यार्थी मित्रों बात करी हती तो पहेलाना समयमां संदेशो ए ढोल वगाड़ीनी आग ए धुमाड़ा जेवा संकेत द्वारा झंडा लहेरावीने मोटा अवाजे बूमो पाड़ीने तेमज चित्रों के संकेतों द्वारा मोकलवामां आवतो हतो। केटलीक वार प्राणीओ अने पक्षीओने पण संदेशो मोकलवा माटे उपयोगमां लेवामां आवता हता। त्यारबाद धीरे धीरे विज्ञान टेक्नोलॉजीनो विकास थयो अने शरूआतमां परिवहनना साधनों ज संचारना साधनों हता। समय जता तेमां प्रिंटिंग प्रेस पोस्ट ऑफिस टेलिफोन मोबाइल फोन फैक्स कृत्रिम उपग्रहों इंटरनेट वगैरह साधनों ने संचार व्यवस्था ने सरल अने झड़पी बनावी हती। संचार माध्यम ने कारण समय की दृष्टि दुनिया केवी तो कि नानी बनी छे अने आधुनिक संचार तंत्र समग्र विश्व ने एक वैश्विक गाम में फेरवी दीधो छे। त्यारबाद आपणे टपाल पद्धति की बात करी हती विद्यार्थी मित्रों तो लिखित संदेशाने मोकलवाथी शुं थयुं तो कि टपाल प्रथानो जन्म थयो अने भारत में आधुनिक टपाल सेवानी शुरुआत ईस्वीसन 1854 में थई हती। आपणे अगत्यना पत्रों रजिस्टर रेडी द्वारा पैसा मनी ऑर्डर अने चीजवस्तुओ पार्सल द्वारा आपणे मोकलावी शकीए छीए। त्यारबाद आपणे टपाल सेवाना नमूना पण अहींया एनो अभ्यास कर्यो हतो। आगळ आपणे जोयुं हतुं कि टेलिग्राम विषे बात करी थी तो कि टेलिग्राम तारनी शोध 1850 में करवामां आवी हती अने भारत में टेलिग्राम सेवा सौप्रथम कोलकाता अने डायमंड हार्बर वच्चे शुरू थी अने भारत में टेलिग्राम सेवा 13 जुलाई 2003 थी शुरू तो कि बंद करवामां आवी छे। आ टेलिग्रामनो नमूनो छे अने टेलिग्राम मशीननी अहींया आ चित्र आपवामां आव्युं छे। आना विषे आपणे अभ्यास कर्यो हतो। आगळ पुस्तकों विषे जोयुं हतुं तो कि पुस्तकों ज्ञाननो भंडार छे ते एक पेढ़ीनुं ज्ञान एने विचारो एनी सिद्धिओ वगैरे बीजी पेढ़ी सुधी पहोंचाड़वामां सफल रह्या छे। पुस्तकों ज्ञान अने माहितीनो प्रचार अने प्रसार करे छे। पुस्तकों विद्यार्थीओने परीक्षालक्षी माहिती प्राप्त करवा माटे सहायक बने छे। वर्तमान समयमां ई बुकनो पण वपराश वधु वधे छे। वर्तमान पत्रोनी वात करवामां आवे तो कि वर्तमान पत्रो ए दुनियाना कोईपण खूणे बनती घटनाओ जाहेरातो दुखद नोंध आजनुं भविष्य पंचांग विशेष दिन चौघड़िया वगैरे बाबतो आपणा सुधी पहोंचाड़े छे। अपना देश में जुदी जुदी भाषाओं में घनी संख्या में वर्तमानपत्रों ने सामयिकों प्रकाशन थत हो। त्यारबाद रेडियो को विषय बात करी तो कि रेडियो ए श्राव्य प्रकार संचार मध्यम है। रेडियो पर अपने संगीत है भजनों से लोकगीतों वार्ताओं से फिल्म गीतों परिसंवाद रमतगमत समाचार नाटक हवामान समाचार आ उपरांत पूर वावाजोड़ सुनामी आग बॉम्ब विस्फोट जीवी આપત્તિઓના સમાચારો પણ આપણને સાંભળવા મળે છે અને રેડિયોની શોધ ઈસવીસન 1895માં ઇટલીના માર્કોનીએ કરી હતી। ત્યારબાદ આપણે જોયું હતું સિનેમા તો કે સિનેમા એ શિક્ષણ અને મનોરંજનનું એક લોકપ્રિય અને દ્રશ્યશ્રાવ્ય સંચાર માધ્યમ છે। ફિલ્મો દ્વારા સામાજિક અને સાંસ્કૃતિક બાબતોનું શિક્ષણ આપવામાં આવે છે અને તેનાથી લોકોની રહેણી કરણી છે વિચારસરણીમાં પરિવર્તન આવ્યું છે અને આપણે ફિલ્મોમાંથી કુરિવાજો છે અંધશ્રદ્ધાઓ અને વહેમો સામે સંઘર્ષ કરવાનું શીખવા મળે છે અને દુનિયાની સૌથી વધુ ફિલ્મો ક્યાં તો કે ભારતમાં બને છે। ટેલિવિઝન તો કે ટેલિવિઝન એ આજનું સૌથી લોકપ્રિય અને દ્રશ્યશ્રાવ્ય સંચાર માધ્યમ છે અને દરેકના ઘરમાં ટેલિવિઝન છે જ જેમાં દુનિયાના સમાચાર ફિલ્મો સિરિયલો શૈક્ષણિક કાર્યક્રમો વગેરે આપણે સમક્ષ રજૂ કરે છે। તે તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ પણ આપણે આપે છે અને આવા ટીવીની શોધ કોણે તો કે જ્હોન લોગી બાયર દ્વારા કરવામાં આવી હતી।
આગળ જોઈએ મોબાઈલ ફોન વિશે આપણે વાત કરી હતી કે આજે ખબર છે વિદ્યાર્થી મિત્રો, આજે આધુનિક સમયમાં મોબાઈલ ફોન એ સંચાર માધ્યમનું ખૂબ જ મહત્ત્વનું સાધન છે અને મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને આપણે એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકીએ છીએ, તેમજ તેને સંદેશા પણ મોકલી શકીએ છીએ. ત્યારબાદ આપણે છેલ્લે લાસ્ટમાં અભ્યાસ કર્યો હતો કૃત્રિમ ઉપગ્રહ કે જેને સેટેલાઇટ કહેવામાં આવે છે. કૃત્રિમ ઉપગ્રહની વાત કરવામાં આવે તો કે માનવસર્જિત ઉપગ્રહ એ સંચાર માધ્યમ તરીકે પણ ખૂબ જ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો છે, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર માધ્યમોમાં આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ પેલો અભ્યાસ વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ એકમાં કર્યો હતો. હવે આજે આપણે ભાગ બેમાં જે અભ્યાસ કરવાના છીએ તો એનું આગળ છે કે સંચાર માધ્યમ અને ટેકનોલોજી. તો વિદ્યાર્થી મિત્રો, સંચાર માધ્યમ અને ટેકનોલોજી શું છે? તો કે માનવીને તેની ઉત્ક્રાંતિ સાથે સાથે અનેક જરૂરિયાતો ઉદ્ભવી અને શરૂઆતમાં પ્રાથમિક જરૂરિયાતો જેવી કે ખોરાક, પાણી અને જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવાની મુખ્ય બાબત હતી. તો શરૂઆતમાં જે માનવી છે એ ખોરાક, પાણી અને મનુષ્ય જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવું એ મનુષ્ય એટલે કે માનવીની એક મુખ્ય અને પ્રાથમિક જરૂરિયાતો હતી. સમય જતાં સામાજિક અને સાંસ્કૃતિક બાબતની જરૂરિયાત ઉદ્ભવતા સંચાર માધ્યમની આવશ્યકતાઓ વધી, તેથી તેમાં બદલાવ થવા લાગ્યો. એટલે કે ધીરે ધીરે શું થયું? તો કે તેમની જરૂરિયાતો વધી અને જરૂરિયાતો વધી એની સાથે સાથે જરૂરિયાતો ઉદ્ભવતા સંચાર માધ્યમની આવશ્યકતાઓ વધી અને તેમાં બદલાવ લાગ્યો. પહેલાંના સમયમાં ટપાલ વ્યવસ્થા હતી, તેમાંથી ટેલિફોન, ફેઝર, મોબાઈલ ફોન, ફેક્સ જેવી વિવિધ સુવિધાઓ ટેકનોલોજીના માધ્યમથી વધવા લાગી અને તેના કારણે નવા નવા ફેરફારો થવા લાગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ટેલિવિઝન છે, રેડિયો છે, પ્રોજેક્ટર છે, કમ્પ્યુટર છે, મોબાઈલ ફોન વગેરે સંચાર માધ્યમો એ ટેકનોલોજીના માધ્યમથી આવ્યા. આપણે લખેલા કાગળો ઈમેલ કે ફેક્સ દ્વારા તરત જ બીજી જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. હવે વર્તમાન સમયની જો વાત કરવામાં આવે તો કે વર્તમાન સમયમાં પણ જોઈએ તો સમાચારપત્રો પણ ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો છે. પહેલાં પેપર છાપવા માટે અક્ષર ગોઠવવા પડતા હતા, હવે તેની જગ્યાએ કોમ્પ્યુટરની મદદથી ટાઈપ કરીને છાપવા માટે આપી શકાય છે. ટેલિફોનમાં પહેલાં નંબરો ગોળ ગોળ ફેરવવા પડતા હતા, એની જગ્યા અત્યારે સીધા પર નંબર દબાવીને આપણે બીજી વ્યક્તિનો સંપર્ક સાધી શકીએ છીએ. નવી શોધ એ વોકી ટોકીની થઈ, તેનો ઉપયોગ પોલીસ વધુ પ્રમાણમાં કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ સમયમાં પરિવર્તન આવે છે તેમ તેમ અનેક શોધખોળો થતી હોય છે અને આ શોધખોળોને કારણે જો તો કે આપણે લખેલા કાગળો કે ઈમેલ કે ફેક્સ દ્વારા તરત જ બીજી જગ્યાએ પહોંચાડી શકીએ છીએ અને સમગ્ર દુનિયાના સમાચારો છે, ફિલ્મો છે, સિરિયલ છે, શૈક્ષણિક કાર્યક્રમો, જાહેરાતો તેમજ પૂર, વાવાઝોડું, ભૂકંપ, સુનામી વગેરે જેવી માહિતી આપણે સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છીએ. શું આના સાથે શું થયું? તો કે લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા સરકારે લોકો માટે કેવા કાર્યો કર્યા છે તેના વિશે પણ આપણે વાત કરી. હવે સંચાર માધ્યમનો ફેરફાર આવવાનું મુખ્ય કારણ છે. તો સંચાર માધ્યમમાં મુખ્ય મહત્ત્વનો ફેરફાર આવવાનું મુખ્ય કારણ છે કે ટેકનોલોજી અવનવી ટેકનોલોજી અને ટેકનોલોજીને કારણે આજે વિવિધ પ્રકારની શોધખોળો થઈ. હવે આગળ આપણે જો વાત કરીએ તો કે માનવી જેટલી ઝડપથી વિચારે છે તેટલી ઝડપથી તેનો પ્રચાર અને પ્રસાર પણ કરી શકે છે. શાના કારણે? તો કે ટેકનોલોજીના માધ્યમથી. તો ટેકનોલોજીના માધ્યમથી સંચાર માધ્યમના જે સાધનો છે જેવા કે ટીવી છે, રેડિયો છે, પ્રોજેક્ટર છે, કમ્પ્યુટર છે, મોબાઈલ ફોન જેવા સાધનો ટેકનોલોજીના માધ્યમથી આવ્યા અને તેમાં રોજબરોજ ફેરફાર થતા રહે છે. તો સંચાર તંત્રે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે વિકાસ કરવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે અને સંચાર તંત્રને કારણે સમયની દ્રષ્ટિએ દુનિયા કેવી તો કે નાની થતી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો કે જે મનુષ્ય છે સંચારના સાધનો એ ટેકનોલોજીના માધ્યમથી રોજબરોજ તેમાં શું તો કે અવનવા ફેરફારો આવતા હોય છે. હવે વ્યક્તિ એકબીજા બીજાને મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર દ્વારા પ્રત્યક્ષ જોઈ શકે છે અને વાતચીત પણ કરી શકે છે. આપણે જોઈએ છીએ કે આપણે મોબાઈલ દ્વારા વિડીયો કોલ કરીને સામેની વ્યક્તિને આપણે પ્રત્યક્ષ તેને જોઈ શકીએ છીએ અને તેની સાથે વાત પણ કરી શકીએ છીએ. આપણે લખેલા કાગળો ઈમેલ કે ફેક્સ દ્વારા તરત બીજી જગ્યાએ પહોંચાડી શકાય છે. ટેકનોલોજીના ઉપયોગથી સંચાર માધ્યમનો વિકાસ વધુ ને વધુ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, સરકાર દ્વારા પણ આ લોકશાહીમાં સંચાર માધ્યમોને સ્વતંત્રતા આપવા છતાં સરકાર તેની પર દેખરેખ રાખતી હોય છે. સંચાર માધ્યમો એ ખૂબ જ મહત્ત્વના છે અને ટેકનોલોજીના ઉપયોગથી
संचार माध्यमनो विकास दिन प्रतिदिन वधुने वधु थतो रह्यो छे। टेलिविजनना कार्यक्रमोनी वात करवामां आवे तो के टेलिविजनना कार्यक्रमोमां पण फेरफार थता थवा लाग्या छे। कृत्रिम उपग्रह द्वारा कृषि क्षेत्रनी माहिती माटे झड़पथी अने सचोट मेळवी शकाय छे। समाचार, फिल्मों, सीरियल, शैक्षणिक कार्यक्रमों, जाहेरातों, आ उपरांत पूर, भूकंप, वावाझोडू जेवी बाबतोनी माहिती आपणे टेक्नोलॉजीना संचार माध्यमनी कारणे आपणे प्राप्त करी शकीए छीए। व्यक्ति संचार माध्यमना साधन तरीके मोबाइल फोनों उपयोग फक्त वातचीत माटे ज नहीं परंतु संदेशानी आपले माटे करी शके छे। आपणी पासे विद्यार्थी मित्रों मोबाइल छे तो ए मोबाइलनो उपयोग आपणे फक्त वातचीतमां काटे ज नथी करी शकता परंतु एनो उपयोग आपणे मेसेज मोकलवा माटे, ईमेल मोकलवा माटे, फोटोग्राफी करवा माटे, दरेक माटे आपणे मोबाइलनो उपयोग करी शकीए छीए। संदेशा माटे अनेक प्रकारनी सोशल मीडिया एप अने माहितीनी शोध करवा ब्राउझरनो समावेश करवामां आवेल छे अने आ प्रकारनी एप आववाथी समाजमां अने शिक्षणमां अनेक परिवर्तनो आवे छे। तो लोकोना जीवन धोरणमां शुं थयुं छे तो के परिवर्तन आव्युं छे अने परिवर्तन लावा माटे सरकारे लोको माटे जे केवा कार्यो करे छे तेनी जानकारी संचार माध्यमो द्वारा आपी के लई जाय छे। सरकार द्वारा करवामां आवता शिक्षण, आरोग्य अने कृषि जेवा कार्योने कृषि जेवा संचार माध्यमों द्वारा आपी के लई अने सरकार द्वारा जे शिक्षण छे, आरोग्य छे अने कृषि जेवा कार्योनी माहिती એ સંચાર માધ્યમો દ્વારા પ્રાપ્ત કરી શકાય છે। લોકશાહીમાં સંચાર માધ્યમોને સ્વતંત્રતા આપવા છતાં કે સરકાર તેની ઉપર શું કરે છે તો કે દેખરેખ રાખે છે। રેડિયો અને ટેલિવિઝન પર રજૂ થતા જે કાર્યક્રમો છે એ પણ તપાસે છે। હવે લોકશાહીની વાત કરવામાં આવે છે તો કે લોકશાહીમાં સંચાર માધ્યમ કેવી રીતે ઉપયોગી છે તો લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સંચાર માધ્યમ માધ્યમનું મહત્ત્વ વધી રહ્યું છે। લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા સરકાર લોકો માટે કેવા કાર્યો કરે છે તેની જાણકારી આપે છે, આપણે સુધી લઈ જાય છે અને સામાન્ય લોકો સુધી સહેલાઈથી પહોંચાડી શકે। હમણાં આપણે આગળ વાત કરી તે જ રીતે તો કે લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા શું કરે છે તો કે સરકાર એ લોકો માટે કેવા કાર્યો કરે છે તેની જાણકારી કોના દ્વારા તો કે સંચાર માધ્યમો દ્વારા આપી કે લઈ જાય છે અને સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, આરોગ્ય, કૃષિ જેવા કાર્યોની માહિતી એ સંચાર માધ્યમ દ્વારા પહોંચાડી શકાય છે। સરકારે કરેલા કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરેલ છે। એના સિવાય સરકાર એ સંચાર માધ્યમો ઉપર દેખરેખ પણ રાખે છે। રેડિયો, ટીવી પર આવતા સમાચારોની સમાજમાં તેની કેવી અસર થશે તે જુએ છે। સંચાર માધ્યમ અને સોશિયલ મીડિયા સાચી માહિતી રજૂ કરે છે કે કેમ તે દરેક નાગરિકે ચકાસવું જોઈએ। તો વિદ્યાર્થી મિત્રો, રેડિયો અને ટેલિવિઝન પર રજૂ થતા સમાચારો અને કાર્યક્રમોની સમાજ પર કેવી અસર થશે તે પણ સરકાર જુએ છે। સાથે સાથે દરેક નાગરિકને સંચાર માધ્યમો અને સોશિયલ મીડિયા વિશે એ બાબત ચકાસવી જોઈએ કે તે માહિતી સાચી માહિતી રજૂ કરે છે કે કેમ, એ આપણા દરેક નાગરિકનું શું છે, ફરજ છે। આગળ સંચાર માધ્યમોનો વિવેકપૂર્ણ ઉપયોગ। હવે વિદ્યાર્થી મિત્રો, સંચાર માધ્યમની વાત કરીએ તો કે સંચાર માધ્યમનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય છે કે નહીં તો આપણે સંચાર માધ્યમનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જોઈએ। સંચાર માધ્યમનો ઉપયોગ કઈ રીતે યોગ્ય રીતે કરીશું તો પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બાળમજૂરી, મહિલા ઉપર અત્યાચારો જેવી ઘટના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા વિષય ઉપર વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ। એટલે કે પ્રદૂષણ છે, પાણીની સમસ્યા છે, ગરીબી છે, બેકારી છે, કન્યા કેળવણી છે, બાળમજૂરી છે, મહિલાઓ ઉપર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ ઉપર જનસમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે શું કરવું જોઈએ તો કે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચારપત્રોના જેવા માધ્યમોમાં વધુને વધુ ચર્ચા થવી જોઈએ। તો આજે ટેલિવિઝન, રેડિયો અને સમાચારપત્રના માધ્યમનો આપણે વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરવાનો છે। ક્યારેક આપણે આવા વિષય ઉપર એકબીજા ઉપર આક્ષેપબાજી થતી હોય તેવા દૃશ્ય પણ આપણે ટેલિવિઝન ઉપર જોવા મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ સમસ્યા ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ કે વિરોધ પક્ષના માણસો કરે છે તો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે જેની સમાજ પર વિપરીત અસર થાય છે। તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક અને મર્યાદા જાળવવી જોઈએ। આગળ છે, મોબાઈલ ફોન પર મહિલાઓ, બાળકો, વૃદ્ધ તે ગરીબ ઉપર અત્યાચાર થયા હોય તેવા વિડીયો ન મૂકવા જોઈએ।
વિદ્યાર્થી મિત્રો, આજના સમયની વાત કરીએ તો કે મહિલાઓ છે, બાળકો જે છે, વૃદ્ધ લોકો છે, ગરીબો વગેરે પર થતા અત્યાચારો એ મોબાઈલના વિડીયો પર ન મૂકવા જોઈએ. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોબાઈલ ફોનનો ઉપયોગ વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમાં આવતી ગેમ, ઇન્ટરનેટનો વપરાશ ઓછો અને વિવેકપૂર્ણ કરવો જોઈએ. તો કે શાળા અને મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ શું? તો કે માત્ર વાતચીત પૂરતો જ કરવાનો છે. તેમણે તેમાં મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમનો મર્યાદિત તથા વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. મોબાઈલ ફેનના પ્રકાશને કારણે આંખને નુકસાન થાય છે તથા સમય અને શિક્ષણ પર વિપરીત અસર થાય છે, જેથી તેનો ઉપયોગ આપણે ઓછો કરવો જોઈએ. આમ આપણા રોજિંદા જીવનની વાત કરવામાં આવે તો કે આપણા રોજિંદા જીવનમાં સંચાર માધ્યમનું સ્થાન મહત્ત્વનું રહ્યું છે, પરંતુ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય એ પણ ખૂબ જ જરૂરી છે. તો સંચાર માધ્યમનું સ્થાન તો આપણા જીવનમાં મહત્ત્વપૂર્ણ છે, પરંતુ સાથે સાથે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય તે પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે આગળનો મુદ્દો છે જાહેરાત. આ પાઠનો લાસ્ટ મુદ્દો છે કે જાહેરાત શું છે. હવે વિદ્યાર્થી મિત્રો, જાહેરાતની જ્યારે આપણે વાત કરીએ છીએ તો જાહેરાત આજના સમયમાં જાહેરાતનું મહત્ત્વ એ ખૂબ જ વધી ગયું છે. તો જે જાહેરાતો છે એ જાહેરાતો એ આપણે ત્યાં તહેવારો આવે છે એટલે કે વિક્રેતાઓ ગ્રાહકોને આકર્ષવા માટે અવનવી સ્કીમ રાખે છે. કેવી અવનવી સ્કીમ? તો અવનવી સ્કીમની જો વાત કરવામાં આવે તો અહીંયા લખેલું છે કે જેમ કે 50% ફ્રી વોશિંગ મશીન સાથે 500 રૂપિયા ગિફ્ટ વાઉચર ફ્રી, 1 રૂપિયામાં રેફ્રિજરેટર વાત ફસાવો, 1 જોડી કપડાં સાથે 1 જોડી ફ્રી, ગેરંટેડ ગિફ્ટ વગેરે મળશે. આમ કરવા પાછળનું કારણ જોઈએ તો શું છે કે વ્યવસાયમાં હરીફાઈ. તો આ શું છે? જાહેરાતના આધારે વ્યવસાયમાં હરીફાઈ થતી આપણને જોવા મળે છે. જાહેરાતની શરૂઆત ક્યારે થઈ? તો કે ઇજિપ્ત અને મધ્યયુગીન લોકો એ ચિત્રો દ્વારા જાહેરાત કરતા હતા. ઈસવીસન June 1936 ફ્રેન્ચ અખબારે પ્રથમ વખત વિક્રેતા પાસેથી નાણાં લઈને જાહેરાત છાપવાની શરૂઆત કરી હતી. 1920 રેડિયો પર જાહેરાતની શરૂઆત થઈ અને 1920 રેડિયો પર આ ગીતના પ્રાયોજક જે તે કંપની કે સંસ્થા છે તેના જાહેરાત કરવામાં આવતી હતી. તો લોકશાહી દેશોમાં સંચાર માધ્યમો એ સ્વતંત્રતા ધરાવે છે અને લોકશાહીને સંગીન કરવા અને તેના અસ્તિત્વને ટકાવી રાખવા સંચાર માધ્યમો દ્વારા થતી જાહેરાતો એ મહત્ત્વની ભૂમિકા ભજવતા હતા. તો આ જે જાહેરાતો છે એ જાહેરાતોના માધ્યમ શું છે? કયા કયા માધ્યમ દ્વારા એ જાહેરાતો થતી હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, જાહેરાતના માધ્યમોમાં છે કે વેપારીઓ, પેઢીઓ, સંસ્થાઓ, શાળાઓ પોતાના દ્વારા કરવામાં આવેલ કાર્યોને બજારમાં કે વ્યવસાયના ક્ષેત્ર સુધી પહોંચાડવામાં જાહેરાતનો બહોળા એટલે કે ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરતા જોવા મળે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, બજારમાં જે વ્યવસાયના ક્ષેત્ર સુધી જે છે, જે વેપારી પેઢીઓ છે, સંસ્થાઓ છે, શાળાઓ છે, તે પોતાના દ્વારા કરવામાં આવેલ કાર્યોની બજારમાં તે વ્યવસાયના ક્ષેત્ર સુધી પહોંચાડવાનું શું કરે છે? તો કે જાહેરાતનો વધુમાં વધુ પ્રમાણમાં ઉપયોગ કરે છે. બાળકો, તમે ટીવી જોતા હશો ત્યારે ચેનલમાં આવતા પ્રોગ્રામની વચ્ચે જાહેરાત આવે છે, ખરું ને? ભીંતચિત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન, બેનર, મોબાઈલ ફોન, ટેલિફોન, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના પાકડા, મેગેઝીન, અખબારો, બસ કે ટ્રેનની સાઇડ ઉપર સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે શું છે? તો કે જાહેરાતના માધ્યમો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક જે છે જાહેરાતના માધ્યમો છે અને વિક્રેતાઓ દ્વારા પણ જાહેરાત થતી. તો કે જાહેરાત સાથે કેવા પ્રકારની વ્યક્તિઓ સંકળાયેલી છે તેની યાદી બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જાહેરાતની જો વાત કરું તો જાહેરાત સાથે કેવા પ્રકારની વ્યક્તિઓ સંકળાયેલી છે એ તમારે તેની યાદી બનાવવાની રહેશે. હવે આપણે જાહેરાત જે હાલના સમયમાં જાહેરાત એ આપણા સામાજિક અને સાંસ્કૃતિક જીવનમાં વણાઈ ગઈ છે. સિનેમા, રેડિયો, ટેલિવિઝન વગેરે સંચાર માધ્યમો દ્વારા પ્રદર્શિત થતી જાહેરાતોની વસ્તુઓની ગુણવત્તા એ સમાજમાં ચર્ચા થતી હોય છે. સરકાર દ્વારા સમાજની પ્રગતિ માટે કેટલીક જાહેરાતો કરવામાં આવશે, જેમ કે બાળલગ્ન કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો. આ જાહેરાતોનો વિશેષ રૂપ ફેલાવો કરીને શું કરાય છે? તો કે સમાજમાં જાગૃતિ પણ લાવી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જાહેરાતના ફાયદાઓ આપેલા છે અને ગેરફાયદા પણ આપેલા છે.
तो कि विक्रेताए मालनु वेचाण वधारवू होय तो जाहेरात करवी पड़ती होय छे। स्वाभाविक छे विद्यार्थी मित्रों। तो जाहेरातना फायदा शुं छे? तो सौथी प्रथम छे तो कि वस्तुना गुणवत्ताने चकासणी अने खातरी करावी शकाय छे। तो कि वस्तु केटली गुणवत्तावाळी छे तेनी चकासणी खातरी आपी शकाय छे। बीजू, वस्तु पर छापवामां आवेल किंमतने जाणी शकाय छे। जे वस्तु छे वस्तु केटला रुपियानी छे तेनी किंमत केटली छे ते आपणे जाणी शकीए छीए। त्रीजू छे वस्तुनी सामान्य माहिती व्यक्ति सुधी सारी रीते पहोंचाड़ी सके। तो कि जाहेरातना माध्यमथी वस्तुनी वस्तुनी जे माहिती छे ए माहितीने आपणे लोको सुधी पहोंचाड़ी शकीए छीए। गैरफायदानी वात करीए तो कि जाहेरात पाछळ नाणानो खूब ज खर्च थतो होय छे अने तेनुं भारण ए ग्राहकोने पड़त होय छे। विद्यार्थी मित्रों, जे पण कंई जाहेरात थाय छे जाहेरातनुं जे भारण छे ए कोणे? तो कि ग्राहक ઉપર પડે છે। જે પણ જાહેરાતનો ખર્ચ થતો હોય છે એ ખર્ચ એ સીધો ગ્રાહક ઉપર, એટલે કે એને ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે। બીજું છે, જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે। તો જાહેરાત કરનાર વ્યક્તિ જે પણ વસ્તુનો પ્રચાર કરે છે એ વસ્તુ કદાચ ગ્રાહક વાપરતો પણ ન હોય એવું પણ બની શકતું હોય છે। ત્રીજું છે, જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ। આપણે એ જાહેરાતથી લોભાઈ અને જો એ વસ્તુની ખરીદી કરી લઈએ છીએ અને જો વસ્તુ સારી ના નીકળે તો શું કે આપણે છેતરાઈ જઈએ છીએ। આગળ છે, ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેય આપણા મનમાં ક્ષોભ અનુભવી છે? કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, બાળકો કે વડીલોને અપાવી શકતા નથી એવો અનુભવ થાય છે। એટલે કે જે પણ જાહેરાત આવે છે જાહેરાતના આધારે શું થાય છે કે આપણી પાસે એટલી આર્થિક પરિસ્થિતિ નહીં હોતી કે જેથી આપણે બધી જ વસ્તુઓ આપણા ઘર માટે ખરીદી શકતા હોઈએ, તો ત્યારે શું થાય છે? તો કે ત્યારે આપણે આપણા મનમાં ક્ષોભ એટલે કે દુઃખ અનુભવીએ છીએ। બીજું તો કે દેખાદેખીનું ચલણ વધે છે। વિદ્યાર્થી મિત્રો, પેલા એ વસ્તુ ખરીદીને મેં કેમ ના ખરીદી? તો જાહેરાતથી શું થાય છે? તો કે દેખાદેખી થાય છે। તો આ છે જાહેરાતના ફાયદા અને ગેરફાયદા। હવે છે જાહેરાતથી સાવધાન। તો કે જાહેરાતથી સાવધાન રહેવાનું કેમ અહીંયા સૂચવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, જાહેરાત એ ખોટી કે લોભામણી જાહેરાતથી આપણે સાવધાન રહેવું જોઈએ। અત્યારના બજારમાં પોતાના વસ્તુઓના વેચાણ માટે ઘણા જે દુકાનદારો છે ખોટી અને લોભામણી જાહેરાત કરતા હોય છે। બીજું છે, ચિત્ર કે પોસ્ટર અથવા વિડીયો દ્વારા દર્શાવવામાં આવતી વસ્તુની ચકાસણી કરી ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ। આપણે જે પણ જાહેરાત જોઈએ છીએ એ જાહેરાત, જે પણ ચિત્ર જોયું છે, પોસ્ટર જોયું છે કે વિડીયોમાં દર્શાવવામાં આવેલી વસ્તુ છે, એ દરેક વસ્તુની આપણે એની ગુણવત્તા ચકાસીને જ તેને લેવી જોઈએ। આગળ, સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે ધાર્મિક બાબતોને નિષેધાત્મક અસર કરતી હોય તેવી જાહેરાતોને પ્રોત્સાહન આપવું નહીં અને તે પ્રત્યે સરકારનું આપણે શું કરવું જોઈએ? તો કે ધ્યાન દોરવું જોઈએ। હવે આગળ છે જાહેરાતના સામાજિક મૂલ્યો, કે જાહેરાતની આગળ આપણે કયા સામાજિક જાગૃતિ માટે જાહેરાતો કરે છે? તો આજે જાહેરાત એ સામાજિક અને સાંસ્કૃતિક જીવનનો એક મુખ્ય ભાગ બની ગઈ છે। ઘણી બધી એડ આપણે ટીવીમાં પણ જોઈએ છીએ, ન્યૂઝપેપરમાં પણ જોતા હોઈએ છીએ। તો એ શું? તો કે આજે એક સામાજિક અને સાંસ્કૃતિક જીવનનો એક ભાગ બની ગઈ છે। લોકશાહીને આપણે જે જાહેરાતો જોઈએ છીએ તેની ચર્ચા સમાજમાં કરવામાં આવતી હોય છે અને સરકાર દ્વારા સમાજના ઉત્થાન માટે જે જાહેરાતો કરવામાં આવતી હોય છે, તો સરકાર પણ ઈચ્છે છે કે સમાજનું ઉત્થાન થાય, સમાજના લોકોને જ્ઞાન આવે, જે અંધશ્રદ્ધા જે કુરિવાજો દૂર થાય એવા પ્રકારની જાહેરાતો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે। તેમાં સૌપ્રથમ છે તો કે બાળ લગ્નો કરવા નહીં, બીજું છે આરોગ્ય જાળવો, ત્રીજું વસ્તી નિયંત્રણ કરો, ચોથું છે દીકરીને શિક્ષણ આપો, પાંચમું છે બાળકોને કુપોષણથી બચાવો, આ વગેરે જાહેરાતો દ્વારા એનો વિશેષ ફેલાવો કરીને શું કરાય છે? તો કે સામાજિક જાગૃતિને લાવી શકાય છે। આગળ છે જાહેરાત અને લોકશાહી। વિદ્યાર્થી મિત્રો, આપણે ભારત દેશ એ લોકશાહી દેશ છે, લોકોનું લોકો દ્વારા લોકો વડે ચાલતું શાસન। તો કે લોકશાહી રાષ્ટ્રોમાં ઘણું કરીને સંચાર માધ્યમો એ સ્વતંત્રતા ધરાવે છે। લોકશાહીને મજબૂત કરવા અને ટકાવવા આ સમૂહ માધ્યમો દ્વારા પ્રસારિત થતી જાહેરાતો ખૂબ જ મહત્ત્વની ભાગ ભજવે છે। એટલે કે લોકશાહીમાં લોકકલ્યાણ એ કેન્દ્ર સ્થાને છે, તેથી લોકશાહીમાં સરકાર શું કરે છે? તો કે જાહેરાતો દ્વારા લોકકલ્યાણની જે યોજનાઓ છે એ યોજનાઓ લોકો સુધી પહોંચાડે છે।
અને આ જાહેરાતોનો ખ્યાલ એ લોકો સુધી પહોંચે છે. આગળ લોકો ઉપયોગી સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને અન્ય બાબતો એ જાહેરાતના માધ્યમ દ્વારા સરકાર દ્વારા પહોંચાડી શકાય છે. તો સરકાર એ જાહેરાતો દ્વારા સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે અન્ય બાબતોની માહિતી શું કરે છે? તો કે લોકો સુધી પહોંચાડે છે. આગળ લોકશાહીમાં સરકાર જાહેરાતના માધ્યમ દ્વારા શું કરે છે? તો શિક્ષણનો પ્રચાર અને પ્રસાર કરે છે, તેમજ કુરિવાજો છે, અંધશ્રદ્ધાઓ છે, બાળલગ્નની પ્રથા છે, ખોટી માન્યતાઓ વગેરેનું ખંડન કરે છે, જેથી શું થાય છે કે લોકશાહી પરિપક્વ બને છે. આગળ લોકશાહીમાં સરકાર, મંત્રીઓ, સાંસદોને ધારાસભ્યો દ્વારા અપાતી સેવાઓની પ્રસાર અને જાહેરાત સેવાઓનો પ્રસાર એ જાહેરાત દ્વારા કરવામાં આવે છે. આગળ સરકાર દ્વારા આરોગ્ય વિષયક, જળ બચાવો, બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન વગેરે લોકશાહી પોષક પરિબળોને જાહેરાતના માધ્યમ દ્વારા ઉજાગર કરવામાં આવે છે. એટલે કે આવા લોકશાહી પોષક પરિબળોની જાહેરાત કરવામાં આવે છે. આગળ લોકશાહી સરકાર એ લોકશાહીમાં સમાનતા લાવે, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતા આ સિદ્ધાંતોની જાહેરાત એ સંચાર માધ્યમો દ્વારા કરે છે, જેથી શું થાય છે? તો કે જેથી લોકશાહીને મજબૂત બનાવવામાં બને છે. સરકાર લોકોને ચૂંટણી પંચ દ્વારા મતદાનની સમગ્ર પ્રક્રિયાની સમજૂતી પણ આપતી હોય છે. આગળ સરકાર પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા લોકો ઉપયોગી કાર્યોને તેમજ અમલી બનાવેલી યોજનાઓને જાહેરાતના માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચાડીને ફરીથી સત્તા પ્રાપ્ત કરવા પ્રયત્નો કરે છે. આમ આજના સમયમાં સંચાર માધ્યમોનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. સંચાર માધ્યમો અને જાહેરાતોની વ્યક્તિના સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજનૈતિક અને વ્યક્તિગત જીવન પર ગાઢ અસર થાય છે, જેનાથી તેના જીવનમાં પરિવર્તન થતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે સંચાર માધ્યમો એ ખૂબ જ ઉપયોગી છે. લોકશાહીમાં પણ સંચાર માધ્યમો ખૂબ જ ઉપયોગી છે. તો આજે સંચાર માધ્યમ અને જાહેરાત વિશે આજે આપણે પાઠમાં અભ્યાસ કર્યો છે. આશા રાખું છું કે આપણે આ પાઠમાં સમજ પડી હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાઠને પૂર્ણ કરતાં હવે આપણે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તેની આપણે ચર્ચા કરીશું, જેમાં પ્રથમ છે ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે મિત્રને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાળનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે ગ્રીટિંગ. બીજી ખાલી જગ્યા છે ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ખાલી જગ્યા વર્ષમાં થઈ હતી. જવાબ છે 1885. ત્રીજું છે રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો ઉત્તર છે કે શ્રાવ્ય. ચોથું, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે. ઉત્તર છે સિનેમા. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. તેનો ઉત્તર છે કૃત્રિમ ઉપગ્રહો. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રથમ, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે. બીજું, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. ત્રીજું, વોકી ટોકીનો ઉપયોગ પોલીસ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખરું છે. ચોથું, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે. પાંચમું, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 1-2 વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? ઉત્તર, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. બીજો પ્રશ્ન, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ 2 માધ્યમો જણાવો. વિદ્યાર્થી મિત્રો, ભીતચિત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન, બેનર, મોબાઈલ ફોન, ટેલિફોન, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેશનના બાકડા, મેગેઝીન વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજો પ્રશ્ન છે, સંચાર માધ્યમ એટલે શું? ઉત્તર, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહેવામાં આવે છે. ચોથું, જાહેરાતના 2 ફાયદાઓ જણાવો. ઉત્તર છે,
જાહેરાતના બે ફાયદાઓ આ પ્રમાણે છે. એક, વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. બીજું, વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે. ત્રીજું, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. પાંચમો પ્રશ્ન છે, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? ઉત્તર, સરકાર સામાજિક જાગૃતિ માટે આ પ્રમાણની જાહેરાતો કરે છે. એક, બાળલગ્ન કરવા નહીં. બે, આરોગ્ય જાળવો. ત્રણ, વસ્તી નિયંત્રણ કરો. ચાર, દીકરીને શિક્ષણ આપો. પાંચ, બાળકોને કુપોષણથી બચાવો. પ્રશ્ન નંબર ચાર, ટૂંક નોંધ લખો, એમાં એક છે જાહેરાતના ફાયદા. ઉત્તર, જાહેરાતના ફાયદા આ પ્રમાણે જાહેરાતના ગેરફાયદા આ પ્રમાણે છે. એક, જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. બીજું, જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. ત્રીજું છે, લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ચોથું છે, ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, તેથી બાળકો અને વડીલોને તે વસ્તુ અપાવી શકતા નથી. પાંચમું, જાહેરાતને લીધે વસ્તુની ખરીદીમાં દેખાદેખીનું ચલણ વધી જાય છે. પ્રશ્ન નંબર બે, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. ઉત્તર, માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે અત્યંત ઉપયોગી છે. ત્રીજી ટૂંકના છે, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. ઉત્તર છે, આધુનિક સમયમાં મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ખૂબ મહત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળથી વાતચીત કરી શકે છે, તેમજ તે સંદેશો મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, વિડીયો ઓડિયો પ્લેયર, કેલેન્ડર, કેલ્ક્યુલેટર, રેડિયો વગેરે સુવિધાઓ હોય છે. તેનાથી રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરાવી શકાય છે. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટ દ્વારા ઘણી માહિતી મેળવી શકાય છે. વર્તમાન સમયમાં અનેક પ્રકારની સગવડો માટે મોબાઈલ ફોન અનિવાર્ય ઉપકરણ બની ગયું છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલો છે, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? ઉત્તર, એક, લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. બીજું, સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. ત્રીજું છે, સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમ દ્વારા મેળવી શકાય છે. ચોથું છે, સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. પાંચમું, લોકશાહીમાં લોકમતનું મહત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આમ ઉપર દર્શાવેલા કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી છે. પ્રશ્ન નંબર બે, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? ઉત્તર છે, પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ પર
जन સમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચારપત્રો જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. બીજું, આ સમસ્યાઓ ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષોના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ પર વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક અને મર્યાદા જાળવવા જોઈએ. ત્રીજું, મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વિડીયો પર ન મૂકવા જોઈએ. શાળા મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત તથા વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર પડે છે. ત્રીજો પ્રશ્ન છે, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. ઉત્તર છે, સિનેમા પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતરિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. ચોથો, ટીવીના ફાયદા જણાવો. ઉત્તર છે, ટેલિવિઝન આજનું સૌથી વધુ લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન છે. તેના મુખ્ય ફાયદાઓ આ પ્રમાણે છે. એક, ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા અને સાંભળવા મળે છે. બીજું છે, પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ત્રીજું, તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવન પ્રસારણ જોવા અને સાંભળવા મળે છે. ચોથું, મનોરંજન માણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ 17 કે જેનું નામ છે સંચાર માધ્યમ અને જાહેરાત, આ પાઠ અહીં આપણે સંપૂર્ણપણે તેનો ભાગ અહીંયા ભાગ 2 અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ભાગ 2 સાથે આ પાઠ પણ અહીંયા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ બંને વિડીયોમાં સમજ પડી હશે. વિદ્યાર્થી મિત્રો, બંને પાઠના બંને વિડીયો ભાગ 1 અને 2 બંને ધ્યાનપૂર્વક શાંતિથી સાંભળવાના છે અને સમજવાના છે. સાથે સાથે પાઠ્યપુસ્તકમાંથી પણ પાઠને તમારે વાંચવાનું છે કે જેથી તમે જલ્દીથી સમજી શકો. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનો આપણો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ, જય ભારત.